ફ્રેન્ડ્સ, મારું નામ અમિત અને તમે જુઓ રહ્યા આપણા ચેનલમાં એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ પ્રોડક્ટની અનબોક્સિંગ. હા ફ્રેન્ડ્સ, મારા કને હે અહીંયા સેમસંગનો લેટેસ્ટ ગેલેક્સી Z ફ્લિપ સ્માર્ટફોન અને આ એક ફોલ્ડેબલ સ્માર્ટફોન છે સેમસંગની તરફથી જેની પ્રાઇસિંગ ફિલહાલ હારું તો બ્લેક માર્કેટમાં છે અરાઉન્ડ 1.5 લાખ રૂપિયા, પણ ફ્યુચરમાં જે ઇન્ડિયામાં ઓફિશિયલી આ ફોન આવશે આની પ્રાઇસિંગ રહી શકે 1.25 લાખ રૂપિયાના આજુબાજુ. હું આ વિડીયોમાં તમને આ ફોનના અનબોક્સિંગ કરી બધા ફીચર્સ હમણાં જ ફટાફટ બતાડી દઈશ. લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ફ્રેન્ડ્સ, આ રહ્યો સેમસંગ ગેલેક્સી Z ફ્લિપનો બોક્સ જેના ઉપર તમને ક્લિયર ઇન્ફોર્મેશન છે કે આ હે મિરર બ્લેક કલર અને 256 જીબીનું સ્ટોરેજ, મોડલ નંબર બી મેન્શન્ડ હે અને આ બોક્સ હે મેડ ઇન કોરિયા. પ્લસ અગર તમને વોરંટી ઇન્ફોર્મેશન જોતું હોય તો તમે અહીંયા કને જઈ શકશો. ચલો આપણે ફટાફટ તે બોક્સને ખોલી નાખી અને જોઈ કે આ બોક્સના અંદર આપણે શું પેકેજના અંદર ડિટેલ્સ આપણે મળી જશે. બોક્સ જેમ ઓપન થશે આપણે બધાથી પહેલું એક ઇન્વિટેશન લેટર આપણે મળશે જ્યાં કરીને આપણે એડિશનલ ઇન્ફોર્મેશન મળી જશે જે કહેશે ધ ફ્યુચર ચેન્જીસ શેપ મીટ યોર સેમસંગ ગેલેક્સી Z ફ્લિપ. અને વાયલી તરફ આપણે હજી ઇન્ફોર્મેશન છે કોરિયન લેંગ્વેજમાં અને અહીંયા આપણા સામે છે આ કેર ઇન્સ્ટ્રક્શન સાથે એક ગેલેક્સી Z ફ્લિપ સ્માર્ટફોન. હવે અગર તમે અહીંયા કેરને વાંચશો તો તમને ક્લિયરલી મેન્શન છે કે તમને આ માથે જે સ્ક્રીન પ્રોટેક્શન છે એ કાઢવું ના ખપે. હાલાકી જે આ ઉપરનું પ્રોટેક્શન છે એ તમે કાઢી શકો તો હું ફટાફટથી એને કાઢી નાખું. અને આ રો બ્યુટીફુલ સેમસંગ ગેલેક્સી Z ફ્લિપ સ્માર્ટફોન તમે જોશો તો બહુ જ બ્યુટીફુલ દેખાય છે ફોન અને ગ્લોસી શાઇની ડિઝાઇન સાથે બહુ જ પ્રીમિયમ દેખાય છે આ ફોન. અને ક્લિયરલી તમને આગળ એક ક્રીઝ બી દેખાશે, મતલબ જ્યાં કરીને ફોન બેન્ડ થાય છે એની લાઇન તમને ક્લિયરલી દેખાઈ જશે. તો એમ ના સોચજો કે આ ફોલ્ડેબલ ફોન છે તો તમને એ લાઇન નહીં દેખાય, પણ ઓવરઓલ આ છે સેમસંગ ગેલેક્સી Z ફ્લિપ સ્માર્ટફોન. એના પછી તમને અહીંયા મળી જશે સેમસંગ ગેલેક્સી Z પ્રીમિયમ સર્વિસ જ્યાં કરીને તમને 24 અવર્સની એક કોન્શિયસ સર્વિસ મળી જશે, 1 સાલનું સ્ક્રીન રિપ્લેસમેન્ટ અને રિપેર મળી જશે. પણ અગેન આ એક ઇમ્પોર્ટન્ટ યુનિટ છે તો તમે યાદ રાખજો કે આ ઇન્ડિયામાં ચાન્સીસ ઓછા હશે મળવાના. એના પછી તમે જોશો તો તમને મળે છે આ 10 વોટનું પાવર આઉટપુટ એડેપ્ટર, એના સાથે તમને મળે છે એક ટાઈપ C કેબલ અને એના સાથે અહીંયા આપણે મળી જશે એક AKGનું ઇયરફોન. પ્લસ ફાઇનલી આપણા સામને છે એક છોટું શું એડેપ્ટર જેનાથી તમે બહુ આરામથી ડેટા ટ્રાન્સફર કરી શકો. અગેન આ છે USB OTG એડેપ્ટર. એના પછી આ બોક્સના અંદર આપણે મળી જશે એક છોટો સો બોક્સ જેનામાં તમને મળી જશે આ એક સિમ એજેક્ટર પેન અને એક બ્યુટીફુલ કેસ. પ્લસ આ સાથે આપણે મળે છે અહીંયા ક્વિક સ્ટાર્ટ ગાઈડ અને રીડિંગ મેન્યુઅલ આ ફોનના બારામાં. આ તમે અગર આ કેસની તરફ જોશો તો બહુ જ પ્રીમિયમ લુકિંગ કેસ છે. અગેન આ 2 પાર્ટ્સમાં આવે છે તો રેગ્યુલર ડ્રોપ્સ ક્યાંક હાથમાંથી ફોન પીસલી જાય તો તમને આ કામમાં આવશે. હવે ફ્રેન્ડ્સ આપણે વાત કરીએ આ ફોનના ફિઝિકલ ઓવરવ્યૂની. આ ફોનના અંદર તમને મળે છે 6.7 ઇંચનો સુપર એમોલેડ ડિસ્પ્લે, પ્લસ એના સાથે તમને એક 10 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરા મળી જાય છે. અગર આપણે વાત કરીએ વાયલી તરફ તો આપણે અહીંયા મળે છે 12+12 મેગાપિક્સલનો ડ્યુઅલ કેમેરા સેટઅપ, મતલબ જેનામાં તમને મળે છે 12 મેગાપિક્સલનો વાઇડ એંગલ કેમેરા પ્લસ 12 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ એંગલ કેમેરા અને એના સાથે આપણે મળે છે LED ફ્લેશ. એના પછી નીચે ઇન્ફોર્મેશન અવેલેબલ છે કે આ ફોન સેમસંગે બનાવ્યો હોય એની છોટી સી બ્રાન્ડિંગ છે, પણ ઓવરઓલ કોઈ બ્રાન્ડિંગ અહીંયા વિઝિબલ નથી. પણ જેમ તમે ફોનને ફોલ્ડ કરશો તમને અહીંયા કને સેમસંગનું લોગો બહુ જ ક્લિયરલી દેખાઈ જશે. તો જનરલી તમે જે ફોન યુઝ કરશો ત્યાં તમને એ લોગો નહીં દેખાય, પણ જેમ તમે એને ફોલ્ડ કરશો ત્યાં કને તમને એ લોગો દેખાઈ જશે. તો આ હે સેમસંગનો વાયલી તરફનો ફીચર. હવે આપણે વાત કરીએ ફ્રન્ટ સાઇડની. ફ્રન્ટમાં આપણે મળે છે અહીંયા 10 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરા અને 6.7 ઇંચનો સુપર એમોલેડ ડિસ્પ્લે અને એના સાથે અગર આપણે વાત કરીએ સાઇડ્સની તો આપણે રાઇટ સાઇડમાં મળે છે વોલ્યુમ રોકર્સ અને એક ફિંગરપ્રિન્ટ સ્કેનર. અગેન આ ફિંગરપ્રિન્ટ સ્કેનર તમને એક ઓન ઓફ સ્વિચના ગોળે બી કામમાં આવશે. અગર તમે લેફ્ટની સાઈડ જોશો તો તમને જડી જશે અહીંયા સિમ કાર્ડનું સ્લોટ અને ઉપરની તરફ તમને જડી જશે સેકન્ડરી નોઇઝ કેન્સલેશન માઇક. નીચેની તરફ તમને મળી જાય છે અહીંયા સ્પીકર ગ્રીલ, USB ટાઈપ C નું પોર્ટ અને પ્રાઇમરી માઇક્રોફોન. તો આ હતું આ ફોનનું કમ્પ્લીટ ફિઝિકલ ઓવરવ્યૂ. હવે આપણે ફોનને ફટાફટથી બૂટઅપ કરી સેટઅપ કરી હું તમને હોમ સ્ક્રીન ઉપર લઈ જાઉં. અહીંયા તમે જેમ જોશો હોમ સ્ક્રીન ઉપર તમને થોડાક એપ્લિકેશન જડી જશે પ્રી ઇન્સ્ટોલ, પણ કારણ કે આ એક પ્રીમિયમ ફોન છે કોઈ તમને આના અંદર ફાલતુના
આ એપ્લિકેશન્સ નહીં મળી જાય. અગર આપણે જઈને અહીંયા અબાઉટ એરિયાના અંદર તો તમે જોઈ શકશો કે આ ફોન રન થાય છે એન્ડ્રોઈડ 10 ઉપર અને One UI 2.0 ઉપર, જે એક સેમસંગનું સોફ્ટવેર છે. અગર આપણે વાત કરીએ સિક્યુરિટી પેચની તો આપણે અહીંયા મળે છે 1 ફેબ્રુઆરીનું સિક્યુરિટી પેચ, અને એના અલાવા અગર આપણે વાત કરીએ બેટરીની તો આપણે અહીંયા મળે છે 3300 mAhની બેટરી. હવે આપણે વાત કરીએ આ ફોનની એક ઇમ્પોર્ટન્ટ એરિયાની, જે છે કેમેરો. ફ્રેન્ડ્સ, આ ફોનના કેમેરાના અંદર આપણે મળી જશે ઘણા અલગ અલગ મોડ, જેમ કે લાઈવ ફોકસ વિડીયો, જેનાથી તમે બહુ જબરદસ્ત વિડીયો લઈ શકશો. એના સાથે આપણે અહીંયા મળે છે લાઈવ ફોકસનું ઓપ્શન, અને એના પછી તમને મળે છે એક ફોટો મોડ. ફોટો મોડના અંદર તમને વાઇડ એંગલ ઓપ્શન છે અને સુપર વાઇડ એંગલ ઓપ્શન બી તમને અહીંયા મળી જશે. અને એના પછી તમે અગર જોશો તો તમને આના અંદર ઝૂમ કરવાનું ઓપ્શન બી મળશે, જ્યાં તમે 8x સુધી ઝૂમ કરી શકશો. એના પછી અગર આપણે વાત કરીએ તો અહીંયા આપણે મળે છે વિડીયો મોડ, જેના અંદર તમે ફૂલ એચડીના અલાવા 4K વિડીયો બી રેકોર્ડ કરી શકશો, જે છે 60 FPSમાં. એના સાથે અગર આપણે વાત કરીએ તો અહીંયા કને આપણે ઘણા બધા એડિશનલ ઓપ્શન્સ બી મળી જશે મોર ઓપ્શનના અંદર. અગર આપણે વાત કરીએ ફ્રન્ટ કેમેરાની તો ફ્રન્ટમાં બી તમને વાઇડ એંગલ ઓપ્શન છે, રેગ્યુલર વિડીયો ફોટો ઓપ્શન છે, અને એના છતાં આપણે એડિશનલી જોશો તો લાઈવ ફોકસ બી ઓપ્શન મળી જશે, પ્લસ વિડીયોનો બી ઓપ્શન મળી જશે. અગેન આ રહ્યા થોડા કેમેરા સેમ્પલ્સ મેં જે આ ફોનથી લીધા છે, જેનાથી તમને આઈડિયા આવી જશે કે આ ફોનની કેમેરાની ક્વોલિટી કેવી છે. સો ફ્રેન્ડ્સ, આ હતો કમ્પ્લીટ અનબોક્સિંગ સેમસંગનો ગેલેક્સી Z ફ્લિપ સ્માર્ટફોનના બારામાં. અગેન આ ફોન અંદર તમને મળે છે લેટેસ્ટ કોલકમનું ચિપસેટ, જે છે કોલકમ સ્નેપડ્રેગન 855 પ્લસ, અને આનામાં તમને મળે છે 256 જીબીની સ્ટોરેજ, પ્લસ એક બહુ જબરદસ્ત કેમેરો. મતલબ કેમેરો તો બહુ મસ્ત છે, પણ આની પ્રાઇસ બી રહેશે 1,20,000 રૂપિયાના આજુબાજુ. અગેન તમારા કને કોઈ બી ક્વેશ્ચન હે, કોઈ બી સવાલ હે આ ફોનના બારામાં, તો તમે નીચે કોમેન્ટ કરવાનો અને હું તમને બધા એના જવાબ આપી દઈશ. આ હતો કમ્પ્લીટ અનબોક્સિંગ સેમસંગના લેટેસ્ટ ફોનનો, જે હે સેમસંગ ગેલેક્સી Z ફ્લિપ. તમને અગર આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો આવા અલગ અલગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ સારું. મારું નામ અમિત અને હું તમને મળીશ આપણા અગલા વિડીયોમાં. થેન્ક યુ એન્ડ બાય.